Hello friends, this is Bhumika from Atme Institute of Technology and Science for Diploma Studies, Rajkot. In today's session, I am going to explain types of selectors in CSS. We will cover the points like different types of selectors like HTML selector, class selector, ID selector, difference between class and ID selector, an example of it. Let us start. CSS માં અલગ-અલગ ટાઈપના ઘણા બધા સિલેક્ટર્સ યુઝ થાય છે, but here I am going to explain only three types of selectors: HTML selector, class selector and ID selector. HTML selector is also known as the element selector or type selector. કોઈ પણ CSS ની અંદર જે સ્ટાઇલ રૂલ છે એની અંદર બે પાર્ટ છે. First is the selector part, then within the curly brackets declaration part is there. સો જે સિલેક્ટર પાર્ટ છે એમાં તમે કોઈ પણ HTML ટેગ આપી શકો વિધાઉટ બ્રેકેટ્સ, then it is known as the HTML selector. એટલે CSS ની અંદર સ્ટાઇલ રૂલમાં જ્યારે પણ તમે HTML ટેગ આપશો, HTML ટેગનું નામ આપશો અને CSS ને કે સ્ટાઇલ રૂલને જ્યારે તમે HTML ફાઇલ સાથે લિંક કરાવડાવશો ત્યારે એ HTML ટેગ ઉપર બધા જ ફોર્મેટિંગ સેટિંગ અપ્લાય થઈ જશે જે તમે એ સ્ટાઇલ રૂલની અંદર આપેલા છે. So HTML selectors means કોઈ પણ HTML tag નું નામ without brackets. Now next is the class selector. જ્યારે કોઈ પણ વેબ પેજના કોઈ સ્પેસિફિક પાર્ટ ઉપર તમારે ફોર્મેટિંગ સેટિંગ્સ અપ્લાય કરવા હોય અને at that time you can use this class selector. ક્લાસ સિલેક્ટર છે એ ડોટથી આઈડેન્ટિફાઈ થાય છે. દેટ મીન્સ કે તમે જ્યારે ઇન્ટરનલ CSS છે એ બનાવતા હો તો તમે સ્ટાઇલ ટેગની અંદર ઇન્ટરનલ CSS ને હેડ સેક્શનની અંદર લખતા હો તો ત્યારે કોઈ પણ ક્લાસ સિલેક્ટર બનાવવા માટે ફર્સ્ટ ઇટ વિલ સ્ટાર્ટ ફ્રોમ ધ ડોટ. ડોટ છે એ એવું આઈડેન્ટિફાઈ કરવા માટે છે કે એ ક્લાસ સિલેક્ટર છે અને જ્યારે તમે એ ક્લાસ સિલેક્ટરને કોઈ પણ HTML ટેગની અંદર અપ્લાય કરો એટ ધેટ ટાઈમ ઇટ કેન બી ડન વિથ ધ યુઝ ઓફ ક્લાસ એટ્રીબ્યુટ. કોઈ પણ ટેગની અંદર એક એટ્રીબ્યુટ હોય છે ક્લાસ એટ્રીબ્યુટ જેની અંદર તમે ક્લાસ સિલેક્ટરનું નામ આપી શકો અને એ સ્ટાઇલ રૂલની અંદર જેટલા પણ ફોર્મેટિંગ સેટિંગ્સ તમે કરેલા હશે HTML ટેગની અંદર અપ્લાય થઈ જશે. ધેટ મીન્સ યુ કેન યુઝ ધ ક્લાસ સિલેક્ટર ઇન એની HTML ટેગ યુઝિંગ ધ ક્લાસ એટ્રીબ્યુટ. ક્લાસ સિલેક્ટરનું જે નામ છે એ તમે કોઈ પણ વેલિડ સ્ટ્રિંગ આપી શકો એન્ડ ડોટ ઇઝ નોન એઝ ધ ફ્લેગ કેરેક્ટર. So this is how you can create any class selector. Then ID selector, same as class selector. Again તમારે કોઈ પણ સ્પેસિફિક પાર્ટ ઉપર ફોર્મેટિંગ સેટિંગ અપ્લાય કરવા હોય તો તમે ID selectorનો યુઝ કરી શકો. The only difference between class and ID selector is you can apply or you should apply class selector multiple times while ID selector should be applied only once within a web page. Hash symbol is used to identify the ID selector. જ્યારે તમે સ્ટાઇલ ટેગની અંદર ઇન્ટરનલ CSS બનાવી હોય અને તમારે ID selector બનાવવું હોય તો ફર્સ્ટ કેરેક્ટર શુડ બી ધ હેશ કેરેક્ટર. કોઈ પણ ટેગની અંદર એક ID એટ્રીબ્યુટ હોય છે એ ID એટ્રીબ્યુટનો યુઝ કરીને તમે ID selector છે એ કોઈ પણ HTML ટેગની અંદર અપ્લાય કરી શકો. The ID selector name can be any valid string of characters. હેશ સિમ્બોલ છે એ ID selectorની અંદર જ્યારે આપણે આગળ લખીએ છીએ ત્યારે બ્રાઉઝરને ખબર પડે છે કે it is the ID selector. You can use ID selector and class selector both with the same tag. એટલે કોઈ પણ HTML ટેગની અંદર તમે ID selectorથી ID એટ્રીબ્યુટથી ID selector ને અપ્લાય કરાવડાવી શકશો અને ક્લાસ એટ્રીબ્યુટથી ક્લાસ સિલેક્ટરને અપ્લાય કરાવડાવી શકશો. Now there are some differences between ID selector and class selector. જ્યારે પણ તમે ફોર્મેટિંગ સેટિંગ માટે ID અને ક્લાસ સિલેક્ટર બનાવો એટ ધેટ ટાઈમ ઇફ યુ નો ધીસ ડિફરન્સીસ દેન યુ કેન ડુ ઇટ વેરી બેટરલી. ID selector can be used or it should be used only once within a document અને ક્લાસ સિલેક્ટર છે it can be used within multiple times within a document. એટલે કે જે ફોર્મેટિંગ સેટિંગ્સ એવા હોય વેબ પેજની અંદર કે જે તમે એક જ વખત કરતા હો, દેટ મીન્સ કે સેટિંગ્સ છે યુનિક હોય વિધિન ધ વેબ પેજ એટ ધેટ ટાઈમ એના માટે તમે ID સિલેક્ટર બનાવી શકો. ફોર એક્ઝામ્પલ મેનુ. કોઈ પણ વેબ પેજની અંદર જનરલી જે મેનુ હોય એ સિંગલ હોય કે હેડર હોય એ એક જ હોય, ફૂટર હોય એ એક જ હોય તો એના માટે તમે ID સિલેક્ટર બનાવી શકો. અને એવા સેટિંગ્સ કે જે મલ્ટિપલ ટાઈમ્સ કરવાના હોય કોઈ પણ વેબ પેજની અંદર તો એના માટે તમે ક્લાસ સિલેક્ટર બનાવી શકો.
એકચ્યુઅલી જ્યારે તમે આઈડી સિલેક્ટરને પણ મલ્ટિપલ ટાઈમ્સ વેબ પેજમાં અપ્લાય કરશો ત્યારે એરર નહીં બતાવે. બટ જે આઈડી સિલેક્ટરને યુઝ કરવા માટે આપણે આઈડી એટ્રીબ્યુટનો યુઝ કરીએ છીએ. અને એ આઈડી એટ્રીબ્યુટ છે એની મલ્ટિપલ પ્રોપર્ટીઝ છે કે એના મલ્ટિપલ યુઝ છે. જેમ કે જાવાસ્ક્રિપ્ટ કે બીજી કોઈ સ્ક્રિપ્ટિંગ લેંગ્વેજીસની અંદર કોઈ પણ એલિમેન્ટને HTML એલિમેન્ટને આઈડેન્ટિફાઈ કરવા માટે આઈડી એટ્રીબ્યુટનો યુઝ થાય છે. એટલે આઈડી એટ્રીબ્યુટના મલ્ટિપલ પર્પઝીસ છે. એટલે જ્યારે તમે સેમ વેબ પેજ ઉપર CSS પણ યુઝ કર્યું હોય, જાવાસ્ક્રિપ્ટ પણ યુઝ કર્યું હોય, બીજી કોઈ પણ સ્ક્રિપ્ટિંગ લેંગ્વેજીસ યુઝ કરી હોય, એટ દેટ ટાઈમ આઈડી એટ્રીબ્યુટ છે મલ્ટિપલ પર્પઝ માટે યુઝ થશે. તો એ બધા જ પર્પઝ છે એ મિક્સ ના થઈ જાય, તો એના માટે આપણે આઈડી સિલેક્ટર છે એનો સિંગલ ટાઈમ જ યુઝ કરીએ છીએ. Hash symbol is used to identify the ID selector, while dot symbol is used to identify the class selector. જેમ મેં વાત કરી એ રીતે યુનિક સેટિંગ્સ માટે આઈડી સિલેક્ટર જેમ કે મેનુ અને જે સેટિંગ્સ છે એ મલ્ટિપલ ટાઈમ્સ કરવાના હોય કે રિપીટ થતા હોય એના માટે ક્લાસ સિલેક્ટર. આઈડી સિલેક્ટર અપ્લાય કરવા માટે આઈડી એટ્રીબ્યુટ ઇઝ યુઝડ એન્ડ ક્લાસ સિલેક્ટર અપ્લાય કરવા માટે ક્લાસ એટ્રીબ્યુટ ઇઝ યુઝડ. હવે જ્યારે તમે કોઈ સેમ ફોર્મેટિંગ સેટિંગ્સ છે એ આઈડી સિલેક્ટરની અંદર પણ કર્યા હોય અને ક્લાસ સિલેક્ટરની અંદર પણ કર્યા હોય, then what about the priority? Then ID selector has the higher priority than the class selector. So these all are the differences between ID selector and class selector. Now this is a simple example that is including all these three types of selectors. Actually there are different ways in which you can write down the CSS. In this example I have written the internal CSS. Internal CSS is written within the style tag and style tag is included in the head section. એટલે head tag ની અંદર style tag ની અંદર અહીંયા મેં ત્રણેય ટાઈપના સિલેક્ટર્સ લખેલા છે. First is the class selector. Here dot is there, that means first is the name of your class selector. Dot is not included in the name of your class selector. It is just the indicator that this first is the class selector. Here three settings I have done: color magenta, font family Arial and font style italic. Second is the ID selector. It is started from the hash sign and one setting is there, color is red. And UL is the HTML selector. UL છે HTML tag છે, એટલે UL છે HTML selector છે. અહીંયા ખાસ ध्यान રાખવાનું છે, અહીંયા angular brackets કરવાના નથી. And the setting is color is blue. So first is the class selector, second is the ID selector and UL is the HTML selector. Now let us apply these three within the HTML tag. Now here P tag is written and I want to apply this first. The settings done is the first class selector on the paragraph. તો એને અપ્લાય કરવા માટે P tag ની અંદર class attribute છે. Then how you can write down class equal to first. Here be careful, dot is not required because dot is not the part of the class selector name. So here write down first only the name of your class selector in your text. Then again on second paragraph I am applying the ID selector. So ID equal to second. Then on H1 tag again I am applying the first. That means again applying the class selector. Class selector can be applied multiple times. And then UL tag. Here unordered list I have created. Now to apply any HTML selector there is no need to write use any attribute because અહીંયા તમે જે UL tag ની અંદર જે selector લખ્યું છે એટલે કે formatting settings લખ્યા છે એ UL tag ઉપર automatically apply થઈ જશે. It is specific to the tag because તમે HTML selector use કરો છો તો આખા વેબ પેજની અંદર જેટલી જગ્યાએ તમે HTML tag use કરી હશે એ બધી જ જગ્યાએ આ settings છે એ apply થઈ જશે. So this is how you can create the settings once and applying it multiple times. એટલે આઈડી સિલેક્ટર છે જનરલી આપણે એક વખત યુઝ કરીએ છીએ અને ક્લાસ સિલેક્ટર્સ છે એ આપણે મલ્ટિપલ ટાઈમ્સ યુઝ કરીએ છીએ અને જે HTML સિલેક્ટર્સ છે એ બોડી પાર્ટની અંદર એ HTML ટેગ જેટલી વખત તમે લખી હશે એ બધી જ HTML ટેગની અંદર એ સેટિંગ્સ છે એ અપ્લાય થઈ જશે. So this is the example of types of selector. Now let us execute this program. Now this is the program in which I have written different types of selectors. જે આપણે હમણાં પ્રોગ્રામમાં એક્સપ્લેન કર્યું એ એક્ઝામ્પલમાં જે એક્સપ્લેન કર્યું એ જે અહીંયા લખેલું છે. હેડ સેક્શનની અંદર સ્ટાઇલ ટેગની અંદર CSS બનાવેલી છે.
એકચ્યુઅલી તમે અલગ અલગ રીતે CSS બનાવી શકો, આઈધર એક્સટર્નલી, ઇન્ટરનલી ઓર ઇનલાઇન CSS. અહીંયા પ્રોગ્રામની અંદર મેં ઇનલાઇન CSS બનાવી છે, જે હેડ સેક્શનની અંદર સ્ટાઇલ ટેગની અંદર લખવામાં આવે છે. ફર્સ્ટ ઇઝ ધ ID ક્લાસ સિલેક્ટર, સેકન્ડ ઇઝ ધ ID સિલેક્ટર એન્ડ UL ઇઝ ધ HTML સિલેક્ટર, જેને અહીંયા બોડી પાર્ટમાં અપ્લાય કરેલું છે. નાઉ લેટ અસ એક્ઝિક્યુટ ધ પ્રોગ્રામ. Open it with your browser. So here you can see જે તમે અહીંયા સેટિંગ્સ અપ્લાય કર્યા છે, અહીંયા મજેન્ટાનું સ્પેલિંગ ખોટું છે એટલે આવતું નથી. Now then, so here you can see the output. So ફર્સ્ટ જે પેરેગ્રાફ છે એની અંદર ફર્સ્ટ ક્લાસના સેટિંગ્સ અપ્લાય થાય છે, કલર મજેન્ટા, ફોન્ટ ફેમિલી એરિયલ અને ફોન્ટ સ્ટાઇલ ઇટાલિક. સેકન્ડ પેરેગ્રાફની અંદર ID સિલેક્ટરના સેટિંગ્સ અપ્લાય થાય છે. then again H1 ની અંદર અગેન ફર્સ્ટ ક્લાસ યુઝ કરેલું છે અને UL ટેગની અંદર કલર છે બ્લુ આવે છે. So this is how internal CSS works.